गुड मॉर्निंग फ्रेंड्स, हम अपने लास्ट पीरियड में जो गया कि समकक्ष संख्या z = x + iy, तो रियल पार्ट ऑफ z x और इमेजिनरी पार्ट ऑफ z सो થાય છે y. अब z ની અનુબદ્ધ z બાર, दैट मींस કે i ની અગર અપોઝિટ સાઈન મૂકો, z માં i ની અગર અપોઝિટ સાઈન મૂકો તો z બાર શું બનશે? x - iy. એટલે રિયલ પાર્ટ ઓફ z બાર કોણ થશે? x. અને ઇમેજિનરી પાર્ટ ઓફ z બાર કોણ થશે? -y. चिन्ह खास ध्यान में लेवानुं छे. ओके, तो मानांक में z इज इक्वल टू मानांक में z बार इज इक्वल टू वर्गमूल में रियल पार्ट ऑफ z नो होल स्क्वायर वत्ता इमेजिनरी पार्ट ऑफ z नो होल स्क्वायर वत्ता આપણે સૂત્ર લઈવા વર્ગમૂળ માં x સ્ક્વેર પ્લસ y સ્ક્વેર. એ જ પ્રમાણે માનાંક માં z બાર ઇઝ ઇક્વલ ટુ વર્ગમૂળ માં રિયલ પાર્ટ ઓફ z બાર નો વર્ગ વત્તા ઇમેજિનરી પાર્ટ ઓફ z બાર ના વર્ગ પરથી આપણે લઈવા વર્ગમૂળ માં x સ્ક્વેર પ્લસ y સ્ક્વેર. કે સાબિતી જોવાઈ ગઈ છે, ડાયરેક્ટ લખું છું માનાંક માં z ઇઝ ઇક્વલ ટુ માનાંક માં z બાર ઇઝ ઇક્વલ ટુ વર્ગમૂળ માં x સ્ક્વેર પ્લસ y સ્ક્વેર વિચ ઇઝ એક્ઝેક્ટલી ગ્રેટર ધેન 0, કારણ કે z અને z બાર પોતે શૂન્ય નથી. બરાબર, હવે બીજો એક રિઝલ્ટ આપણે આ પણ સાબિત કરી ગયા છે કે માનાંક માં z નો વર્ગ ઇઝ ઇક્વલ ટુ z ડોટ z બાર. એટલે આપણે હમણાં જ ઉપર લખ્યું કે માનાંક માં z ઇઝ ઇક્વલ ટુ માનાંક માં z બાર, તો આપણે સૂત્ર શું મળી ગયું? માનાંક માં z નો વર્ગ ઇઝ ઇક્વલ ટુ z ડોટ z બાર ઇઝ ઇક્વલ ટુ માનાંક માં z બાર નો વર્ગ. તો આટલે આપણે આ બધા જ સૂત્રો આપણે લાસ્ટ પીરિયડ માં શીખી ગયા છે. ધારો કે z ઇઝ ઇક્વલ ટુ z બાર, ધેરફોર x + iy is equal to x minus iy. अगर बनने बाजू जो कि रियल पार्ट ऑफ z और रियल पार्ट ऑफ z बारे x अच्छे तो बनने बाजू कैंसिल हो से माटे iy is equal to minus iy माटे 2iy is equal to 0. 2y पोते 0 नहीं माटे y बराबर 0 माटे y is equal to इमेजिनरी पार्ट ऑफ z इज इक्वल टू 0. हवे धारो के इमेजिनरी पार्ट ऑफ z इज इक्वल टू y इज इक्वल टू 0, देयरफॉर इमेजिनरी पार्ट ऑफ z बार इज इक्वल टू माइनस y. y पोते 0 એટલે माइनस y पण 0 થશે. z is equal to x plus iy ऊपर ની વેલ્યુ મૂકો તો આપણે z શું મળી ગયો? x. અને z બાર x - iy ઇમેજિનરી પાર્ટ ઓફ z બાર એ 0 છે મૂકશો એટલે આ x - 0 x થઈ ગયું. એટલે આપણે શું મળી ગયું? z is equal to z બાર is equal to x. तो આપણે બે ભાગમાં કામ કર્યું કે z equal to z બાર, તો આપણે શું મળ્યું કે ઇમેજિનરી પાર્ટ ઓફ z equal to 0, અને પછી મેં ઇમેજિનરી પાર્ટ ઓફ z is equal to y is equal to 0 લીધું તો મને શું મળ્યું? z is equal to z બાર. અને વધારેમાં શું મળી ગયું? એ કોણ છે? x. x એટલે કોણ થઈ ગયું? શુદ્ધ વાસ્તવિક સંખ્યા. તો આ બેને હું કમ્બાઈન કરું તો શું લખાશે? z is equal to z bar with double integration imaginary part of z is equal to y is equal to 0 with double integration x शुद्ध वास्तविक संख्या छे. सफिक्स આપી દે છે z1 તો 1 સફિક્સ ને z2 તો 2 સફિક્સ x ને y ને આપી દે એટલે x1 + iy1 is equal to x2 + iy2. હવે બે સંકર સંખ્યા સમાન છે તો
बन्ने बाजुना रियल पार्ट सरखा थशे अने बन्ने बाजुना इमेजिनरी पार्ट सरखा थशे। चलो हवे आपणे स्वाध्याय पांचना दाखला जोवाना छे अने आ सूत्र माइंडमां राखवाना छे जे आपणे आगला लेक्चरमां जोईए। स्वाध्याय पांच प्रश्न पंदर z इज इक्वल टू वन प्लस आई अपॉन वन माइनस आई माइनस वन माइनस आई अपॉन वन प्लस आई ब्रैकेट ओवर नो संकर संख्या ने प्रमाणित स्वरूप अथवा तो ए प्लस आई बी स्वरूप दर्शाओ। देट मीन्स के अहीं पहेलुं काम शुं करवुं पड़े जे झेड तमने आप्यो छे एने प्रमाणित स्वरूप एटले के ए प्लस आई बी अथवा तो एक्स प्लस आई वाई स्वरूपे लावू पड़े तो ज आपणे मानांकमां झेड ना सूत्रमां एक्स अने वाई नी किंमत मूकी शकीए। चलो आपणे झेड थी स्टार्ट कर्युं। हवे तमने खबर छे के छेदमां संकर संख्या राखी शकाय नहीं तो अंश ने छेदमां छेदनी अनुबद्ध प्रमाणे गुणाकार करीए अथवा तो आ लखाणमां तमे लसा लईए बंने थी स्टेप तमने सरखुं ज मळवानुं छे। अहींया हुं सिम्पल लसा लई लउं छुं चलो हवे बादबाकी जोवानी छे ते खबर पड़े के वन ने वन जसे आई स्क्वेर ने आई स्क्वेर जसे तो रहेशे कोण टू आई माइनस ऑफ माइनस टू आई देट इज फोर आई ने छेदमां थशे बे माटे झेड इज इक्वल टू टू आई तो टू आई ने हुं आम लखी सकू जीरो प्लस आई ब्रेकेट मां टू तो जे एक्स प्लस आई वाई स्वरूप ब्रेकेट मां प्रमाणित स्वरूप दर्शावे छे अथवा जे ए प्लस आई बी स्वरूप छे वो पण तमे लखी शको। એટલે આ તમારો દાખલો 5.1 નું જ પુનરાવર્તન થઈ ગયું। હવે હું એક જ સ્ટેપ આગળ જવાની કે માનાંકમાં z શોધવાનું। તો માનાંકમાં z is equal to વર્ગમૂળમાં રીઅલ પાર્ટ ઓફ z નો વર્ગ વત્તા ઇમેજિનરી પાર્ટ ઓફ z નો વર્ગ। ધેરફોર માનાંકમાં z is equal to 0 સ્ક્વેર વત્તા 2 સ્ક્વેર માટે z is equal to 2। આપણને ખબર છે કે સંકર સંખ્યા પોતે not equal to 0 તો માનાંક એ પોતે કેવો થશે exactly greater than 0। રાઈટ હવે આમાં જ એક એક્સ્ટ્રા કામ આપી દેવું પ્રશ્ન 15 માં કે માનાંકમાં z બાર શોધો તો આપણને z શું મળી ગયો 2y એટલે z બાર કોણ થવાનો -2y। Therefore, માનાંકમાં z બાર is equal to real part of z બાર નો વર્ગ વત્તા imaginary part of z બાર નો વર્ગ। હવે અહીંયા શું થશે તો કે 0 નો સ્ક્વેર પ્લસ માઇનસ 2 નો સ્ક્વેર માઇનસ 2 નો સ્ક્વેર 4 ને 4 નું વર્ગમૂળ એ આપણે લેવાના છે
ફરી પાછો જડબર પોતે શૂન્ય નથી માટે માનાંક પર જડબર કેવો આવશે એક્ઝેક્ટલી ગ્રેટર ધેન 0 રાઈટ ફરીથી કહું છું 5.1 પ્રમાણે આપણે z ને શું કર્યું પ્રમાણિત સ્વરૂપમાં કન્વર્ટ કર્યું અને આપણે માનાંકમાં z શોધી કર્યો હવે આમાં આપણે એક આપણે એક્સ્ટ્રા લઈ લઈએ કે માનાંકમાં જડબર શોધો તો z ની અનુપાતે જડબર લખી દીધી સૂત્ર મૂક્યું તો માનાંકમાં જડબર કેટલો આવી ગયો 2 એટલે આપણે આગળ જે શીખી ગયા તેનું પાછું પુનરાવર્તન કે માનાંકમાં z તેજ કોણ થયું માનાંકમાં જડબર અને એ કેટલો આવ્યો 2 प्रश्न शो जो x plus i y whole cube is equal to u plus i v होई तो बताओ के u by x plus v by y is equal to 4 times x square minus y square चलो फरी पाछो તમે આ જો કે x plus iy નો હોલ ક્યુબ તો આને આપણે પહેલા કઈ ભાષામાં લાગુ પડશે a plus ib સ્વરૂપે પ્રમાણિત સ્વરૂપમાં લાગુ પડશે એટલે 5.1 પ્રમાણે કામ કરશું ત્યાર પછી બે સંકર્ષણીય સરખી તો આપણે હમણાં જ રિઝલ્ટ જોયું કે રીઅલ પાર્ટ ઓફ z1 is equal to રીઅલ પાર્ટ ઓફ z2 અને ઇમેજનરી પાર્ટ ઓફ z1 is equal to ઇમેજનરી પાર્ટ ઓફ z2 અને તમે આને જસ્ટ અભ્યાસ કરો તો u by x plus v by y છે અને આન્સર આપણે સામા લાવવાનો છે x અને y માં એટલે સ્પષ્ટ છે કે આપણે વેલ્યુ કોની ફાઇન્ડ કરવાની છે u અને v ની પક્ષ મુજબ x plus iy whole cube is equal to u plus iv चल तो a plus b whole cube प्रमाण आपने विस्तारण कर सो x cube plus i cube y cube plus 3xyi bracket में x plus i y is equal to u plus i v मटे x cube minus i y cube वत्ता 3x square y i वत्ता 3x y square i square is equal to u plus iv i square is equal to minus 1 એટલે i cube is equal to શું થશે minus થઈ જને આપણે અહીંયા ઉપયોગ કર્યો ચાલો હવે આની વેલ્યુ મૂકી દઉં છું minus 1 એટલે આ બંને કોણ થશે રીઅલ પાર્ટ અને આ જે બે છે એમાંથી આપણે i કોમન કરશું ચિહ્ન સાથે બ્રેકેટમાં મૂકશું એટલે 3x square y माइनस y क्यूब થશે इज इक्वल टू u plus i ચલો હવે આ સંકર્ષણ એટલે કે z1 છે ને આ તમારી z2 છે તો બંનેના રીઅલ પાર્ટ સરખા થશે અને બંનેના ઇમેજનરી પાર્ટ સરખા થશે માટે x क्यूब माइनस 3xy स्क्वायर इज इक्वल टू u અને 3x square y minus y cube is equal to v. LHS. U ને v ની કિંમત મૂકશો તો u ની કિંમત x cube minus 3xy square छेद में x वत्ता v की वैल्यू मूको 3x स्क्वायर y माइनस y क्यूब आखा छेद में y ब्रैकेट ओवर x અને y પોતે 0 નથી કેન્સલ કરો અંશમાંથી x કોમન છે છેદમાં એટલે x કેન્સલ થશે x સ્ક્વેર માઇનસ 3y અંશમાંથી y બહાર કાઢો છેદમાં y છે y પોતે 0 નથી એટલે y કેન્સલ થશે અંશને છેદમાંથી તો શું મળશે 3x સ્ક્વેર માઇનસ y સ્ક્વેર ચાલો તો સરવાળો કરીએ x ને x x સ્ક્વેર વત્તા 3x સ્ક્વેર 4x સ્ક્વેર અને y વળી આ બે ટર્મ્સ છે
बने माइनस सरवाळो थशे माइनस फोर वाई स्क्वेर फोर ब्रेकेट में एक्स स्क्वेर माइनस वाई स्क्वेर तो आ रीते आपणे आज लावानी छे तो साबित थई गयुं के LHS इज इक्वल टू RHS તમે જોઈ શકો છો કે એકદમ સરળ વાત છે માત્ર 5.1 આવડતું હોય અને તમને માનાંકમાં z અથવા માનાંકમાં z બસ સુત્તા આવડતું હોય બરાબર છે અને રીઅલ પાર્ટ ઓફ z ઇમેજનરી પાર્ટ ઓફ z એ જો તમને સુત્તા આવડશે તો આટલા બધા દાખલા તમને આવડવાના છે તો અહીં આપણે ઉપયોગ કોનો કર્યો બે સંકર્ષણક્રિયા સમાન તો બંને સંકર્ષણક્રિયા રીઅલ પાર્ટ ઇક્વલ છે અને બંને સંકર્ષણક્રિયાના ઇમેજનરી પાર્ટ ઇક્વલ છે હવે આપણે સ્વાધ્યાય 5 નો પ્રશ્ન 14 જોઈશું જો બ્રેકેટ માં x - iy ઇનટુ બીજા બ્રેકેટ માં 3 + 5i એ બ્રેકેટ માં -6 -24i ની અનુબદ્ધ શંકર સંખ્યા હોય તો વાસ્તવિક સંખ્યાઓ x અને y સો ચાપના રકમ વાંચ તમને શું સમજાય છે વિચાર ખ્યાલ આવે છે ઓકે તો ધારો કે z1 is equal to x minus iy into 3 plus 5 અને z2 is equal to -6 -24i હવે આપણે રકમ વાંચીએ કે જો z1 એ z2 ની અનુબદ્ધ શંકર સંખ્યા હોય તો વાસ્તવિક સંખ્યાઓ x અને y શોધો તો આને હું આમ લખી શકું z1 is equal to z2 bar અથવા તો z1 bar is equal to z2 હવે તમે વિચારો કે z1 માં બે સંકર સંખ્યાનો ગુણાકાર છે તો એની અનુબદ્ધમાં મારે બંનેમાં ચેન્જ કરવો પડે કે x - iy ની અનુબદ્ધ x plus iy અને 3 plus 5y ની અનુબદ્ધ 3 minus 5y અને મારે અહીંયા z1 બાર કમ્પ્લીટ થશે જ્યારે અહીંયા z2 બાર આ સૂત્રમાં જોઉં z2 ની અનુબદ્ધ લે તો શું થશે -6 plus 24i રાઈટ ને આ બાજુ x1 કોણ છે સોરી z1 કોણ છે x minus iy into 3 plus 1 રાઈટ આ તમારે ખાલી વિચારી લેવાનું છે એટલે ખબર પડે કે કઈ રીત ઈઝી થશે તો આ દાખલામાં હું બંને રીતે લખી શકું છું પણ તમે જોઈ શકો છો કે આના કરતા આ સેજ લાંબુ થશે તો આપણે આ જ રીતે ફોલો કરીએ છીએ રીત બંને સાચી છે ચાલો બે સંકર સંખ્યાનો ગુણાકાર કરશું 3x plus 5xi minus 3yi minus 5yi square is equal to minus 6 plus 24i. So, હવે આપણે i square ની વેલ્યુ minus 1 લઈએ આમાં મૂકશો એટલે 3x plus 5y plus i common કરશો તો બ્રેકેટમાં શું આવશે 5x minus 3y is equal to minus 6 plus i બ્રેકેટમાં 24 રાઈટ ચાલો હવે આપણે આગળ સમજી ગયા આવી રીતે z1 is equal to z2 તો બંનેના રીઅલ પાર્ટ સરખા છે અને બંનેના ઇમેજનરી પાર્ટ સરખા છે માટે શું લખાશે 3x plus 5y is equal to minus 6
અને 5x માઇનસ 3y ઇઝ ઇક્વલ ટુ 24. હવે તમને આદેશની રીત પણ તમે રસ્તામાં શીખી ગયા છો, લોભની રીત પણ તમે શીખી ગયા છો. ચાલો આપણે લોભની રીત કરીએ છીએ. તમે જો કે અહીંયા y, તમે જો y નો લોભ કરવો હોય તો પહેલા ઇક્વેશનમાં 5y છે અને બીજામાં માઇનસ 3y છે, તો અમારે પહેલા ઇક્વેશનને કેટલાય ગુણવું પડશે. ઓકે, ગુણ્યા 3. બીજું ઇક્વેશન 5x માઇનસ 3y ઇઝ ઇક્વલ ટુ 24 છે. આ માઇનસ 3y છે, મારે y નો લોભ કરવો છે તો હું શું કરીશ, ગુણ્યા 5. ચાલો માટે નાઇન એક્સ પ્લસ 15y ઇઝ ઇક્વલ ટુ માઇનસ 18 અને આને પાછળ ગુણશું એટલે 25x માઇનસ 15y ઇઝ ઇક્વલ ટુ 24 ઇન્ટુ 5 120 થશે. ચાલો એ બેનો સરવાળો કરશું. 34x આ 0 થઈ ગયું, આનો સરવાળો, અને આ થશે 102. માટે x ઇઝ ઇક્વલ ટુ 102 ભાગ્યા 34. તો કેટલું આવશે? 3. 4 તારી 12 ને 3 ને 10. ઠીક છે, ચાલો હવે આપણે કોઈ પણ એક ઇક્વેશનમાં વેલ્યુ મૂકશું તો હું પહેલું ઇક્વેશન પસંદ કરું છું. 3x પ્લસ 5y ઇઝ ઇક્વલ ટુ માઇનસ 6 માં x બરાબર 3 લેતા. માટે 5y ઇઝ ઇક્વલ ટુ માઇનસ 6 માઇનસ 9. માટે 5y ઇઝ ઇક્વલ ટુ માઇનસ 15. ધેરફોર y ઇઝ ઇક્વલ ટુ માઇનસ 15 બાય 5. ધેરફોર y ઇઝ ઇક્વલ ટુ 3. બરાબર છે? ઓકે, હવે આ દાખલામાં જો તમને જે રકમ આપી છે તેને આપણે શું લખી શકશો? z1 ઇઝ ઇક્વલ ટુ z2 અથવા z1 ઇઝ ઇક્વલ ટુ z2 બાર. જો આટલો જો ખ્યાલ આવી ગયો તો પછી આ દાખલામાં કશું જ નથી કરવાનું. તો તમને આવડે છે કે બે સંખ્યા સંખ્યા સમાન તો બંનેના રિયલ પાર્ટ સરખા, બંનેના ઇમેજનરી પાર્ટ સરખા, રાઈટ? અને આ તો તમારો 10મો ધોરણ છે, આ ઇક્વેશન સોલ્વ કરવાનું તો તમે ઇઝીલી માર્ક કવર કરી શકો.